વંદે માતરમ મિત્રો, સ્વાતંત્ર્ય દિનની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે આપણે સ્વીટ કોર્ન મકાઈનું શાક બનાવીશું. ચાર દિવાલોમાંથી બહાર નીકળવાના ફાયદાઓ અગણિત છે. મકાઈના શાક માટે આપણે સ્વીટકોર્ન મકાઈ લીધી છે. મકાઈના આ રીતે નાના નાના ટુકડા કરી લઈશું. એક મકાઈના દાણા કાઢી લઈશું. આ લતાઓ ઝાડ પર ચડી છે કે ઝાડ પરથી ઉતરી છે? કેટલાક મિત્રોની કોમેન્ટ હતી કે અમને આપણી ગેસની સગડી વિશે કંઈક માહિતી આપો. તો આ ગેસથી ચાલતી સગડી છે. ઢાંકણને વાપરતી વખતે છતું કરી દેવાનું હોય છે. અહીંયા ગેસનો ડિસ્પોઝેબલ સિલિન્ડર ઇન્સ્ટોલ કરવાનો છે. બોટલમાં ખાંચો આપેલો હોય છે, તે ઉપર લોક પાસે રાખવો. અમારો સિલિન્ડર બહારથી ખરીદેલો છે, જેથી 2 mm જેટલો મોટો છે. એના કારણે આ પેકિંગમાં અમે આ પથ્થરનો ટુકડો મૂકીએ છીએ. બાકી સગડી સાથે આવતા બોટલમાં કોઈ પેકિંગની જરૂર નથી. આ બોટલ 125 થી 140 રૂપિયાનો આવે છે, જેનાથી એક વખતની રેસીપી બનાવી શકાય છે. એ રિફિલ થતો નથી અને કરવાનો પ્રયત્ન પણ કરવો નહીં. બોટલ ફસાવી બહાર લોક આપેલું છે, એ નીચે તરફ કરી દેવું. આ વિન્ડસીલ પવન આવતો રોકે છે અને ગરમીને બહાર જતી રોકે છે. ગેસ સ્ટવ અને વિન્ડસીલ બંનેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. કુકરમાં જળ રેડીશું. થોડું મીઠું, અને હળદર ઉમેરીશું. મકાઈના ટુકડા અને દાણાને 3 વિસલ વગાડી બાફી લઈશું. મકાઈમાં પુષ્કળ ફાઇબર્સ અને બીજા પૂરક આહારો છે. મકાઈમાં વિટામિન એ સૌથી વધારે પ્રમાણમાં હોય છે. મકાઈમાં પ્રોટીન, ફાઇબર, કોપર, ઝીંક, વિટામિન B6, પોટેશિયમ અને નિયાસિન વગેરે જેવા ન્યુટ્રિયન્ટ્સ હોય છે, જે આંખોની દ્રષ્ટિ સુધારે છે. મકાઈમાં ઘણા એન્ટીઓક્સિડન્ટ પણ હોય છે. LDL, જેને બેડ કોલેસ્ટેરોલ કહેવાય છે, એને ઓછું કરે છે. મકાઈમાં પુષ્કળ ફાઇબર હોવાથી વધારાનું વજન ઓછું કરે છે, કોલોનને સાફ રાખે છે અને વધારાના ફેટ પણ ઓછા કરે છે. મકાઈ બફાય ત્યાં સુધી મસાલા તૈયાર કરી લઈએ. આદું, લસણ, લીલા મરચાં ચોપ કરી લઈશું. કુકર માટેની એક ટિપ્સ જે આપ સૌને કદાચ ખબર જ હશે. કુકરમાં સ્ટીમ બહાર આવે પછી જ વિસલ મૂકવી જોઈએ, જેથી વાલ્વ અને રિંગ લાંબો સમય સુધી બગડે નહીં.
ડુંગળીને પણ ચોપ કરી લઈશું. મિત્રો, તમારે બધા મસાલા મિક્સરમાં પીસીને વાપરવા, જેથી ગ્રેવી સારી બનશે. શાકનો વઘાર કરી લઈએ. જીરું, વરિયાળી, હિંગ, ચોપ કરેલા આદુ લસણ ઉમેરીશું. હળદર ઉમેરીશું. ચોપ કરેલી ડુંગળી ઉમેરીશું. થોડી શેકાવા દઈશું. ચોપ કરેલા લીલા મરચાં ઉમેરીશું. થોડું જલ રેડીશું. ઢાંકીને શેકાવા દઈશું. ઉમેરો, હિન્દીમાં એને ગુલર કહે છે. બાળપણમાં બાળકોને માથાના મધ્ય ભાગમાં ખાડો પડતો, ત્યારે સૂર્ય ઉગતા પહેલાં ઉમેરાનું દૂધ કાઢી લાવીને એ ભાગ પર ચોપડતા અને 1 ચમચી બાળકને પીવડાવવામાં પણ આવતું, એવું મને યાદ છે. ઉમેરાના ફળ અંજીર જેવા જ હોય છે. પક્ષીઓ એને ખૂબ ખાય છે. નાળિયેરનું છીણ ઉમેરીશું. મિત્રો, અહીંયા તમારે નાળિયેરના છીણને પણ મિક્સરમાં પીસીને વાપરવું. સંચળ પાવડર ઉમેરીશું. મકાઈ બફાઈ ગઈ છે. મીઠું ઉમેરીશું.
મરી પાવડર ઉમેરીશું. ગરમ મસાલો ઉમેરી થોડું જળ રેડીશું. બાફેલા જલ સહિત મકાઈ ઉમેરીશું. ઢાંકીને થોડી વાર બફાવા દઈશું. આ શાકને લીલા રંગનું બનાવ્યું છે, તેથી લાલ મરચું પાવડર અમે નથી વાપર્યો. તમારે લાલ મરચું પાવડર વાપરવો હોય તો વાપરી શકો છો. થોડા લીલા ધાણા એ પણ તમે મિક્સરમાં પીસીને ઉમેરશો તો શાકનો સરસ લીલો રંગ બનશે. આપણું મકાઈનું શાક તૈયાર થઈ ગયું છે. થોડા લીલા ધાણા, અને કોપરાના છીણનો સંપૂટ આપીશું. સામાન્ય રીતે અમે 35થી 40 કિલોમીટરના અંતરે હોઈએ તો ઘરે જઈને બા બાપુજી સાથે જમીએ છીએ. દૂર જઈએ તો એમનું જમવાનું બનાવીને જઈએ છીએ. આ પણ કોઈની કોમેન્ટ હતી. કોઈ મિત્રની કોમેન્ટ હતી કે આપ વાસણ ધોઈને લઈ જાઓ છો કે ધોયા વગર ઘરે લઈ જાઓ છો? તો અમે હંમેશા વાસણ ઘરે જઈને જ ધોઈએ છીએ. પ્રકૃતિ એ જ ઈશ્વર છે. ઈશ્વરે આપણને રંગબેરંગી ફૂલો જોવા માટે દ્રષ્ટિ આપેલી છે અને સુગંધ લેવા માટે નાક આપ્યું છે. તો ફૂલને તોડવાની શી જરૂર? ઈશ્વરની વ્યવસ્થા તોડીને એ જ ફૂલ ઈશ્વરને ચડાવવાની મૂર્ખામી કરવી શું યોગ્ય છે? છોડ એ ફૂલની જનેતા છે. ફૂલને એની માતાથી જુદું કરવાનું પાપ શા માટે કરવું? હા, એનો કોઈ ખોરાકમાં ઉપયોગ હોય તો એ ક્ષમ્ય છે.
Millets.